આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર હેલો સૌરાષ્ટ્ર કેબલન્સ નેટવર્ક રાજકોટ. ભારતીય જનતા પાર્ટીએ આવનારી વિધાનસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે ભાજપના કાર્યકરો દ્વારા કોટા સાંગણીમાં એક મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. રાજકોટ વિધાનસભા 71ના વાલી પ્રકાશ સોની દ્વારા કોટડા સાંગણી તાલુકા ભાજપના પ્રમુખ અરવિંદ સિંધવની આગેવાનીમાં તાલુકા ભાજપના કાર્યકરોને એક્ટિવ કરાયા હતા, જેના ભાગરૂપે કોટડા સાંગણીમાં દત્ત મંદિર ખાતે એક મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિગતો શ્રી અરવિંદભાઈ સિંધવ અને પ્રકાશ સોનીએ આપી હતી. કેમેરામેન ભાવિક બરૈયા સાથે કલ્પેશ જાદવ, કોટડા સાંગણી. ભારતીય જનતા પાર્ટી એનો કાર્યકર્તા એનો અધિકારીગણ સતત લોકોની વચ્ચે રહે છે, સતત સક્રિય રહે છે અને કામગીરી કરે છે. એ એના સિદ્ધાંત માટે અને પાર્ટી માટે સમર્પિત છે અને એના ફલસ્વરૂપે રાષ્ટ્રીય કક્ષાએથી એક યોજના મૂકવામાં આવી છે, જેનું નામ છે વિસ્તારક યોજના. પાર્ટીના પીઠ ઘડાયેલા અને સક્ષમ કાર્યકર્તાઓ પોતાના જીવનનું એક વર્ષ અથવા 6 મહિના પાર્ટી માટે આપે. એ અંતર્ગત હજારો કાર્યકર્તા નીકળ્યા છે. આપને મિત્રો આશ્ચર્ય થશે કે ઝારખંડથી, છત્તીસગઢથી, હરિયાણાથી, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી પણ કાર્યકર્તાઓ ગુજરાતમાં એક વર્ષ દેવા આવ્યા છે. અને એ પણ માજી મંત્રી, માજી ધારાસભ્ય, માજી ચેરમેન, ચાલુ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના ચાલુ પ્રમુખ, રજા મૂકીને આવ્યા હોય એ પ્રકારના લોકો પણ એમાં આવ્યા છે. આ જ યોજનાના ભાગ સ્વરૂપે હું જિલ્લા ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગરનો પૂર્વ પ્રમુખ છું, પ્રદેશ કારોબારીનો સભ્ય છું, તો પણ રાજકોટ જિલ્લાના 71 વિધાનસભા વિસ્તારમાં એક વર્ષ માટે પાર્ટીની કામગીરી માટે આવ્યો છું. કામગીરી એટલે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો આગેવાન, નાનામાં નાનો નેતા, એ એક પેજનો પ્રમુખ, એટલે કે 30 મતદારનો પ્રમુખ, મતદાર યાદીમાં એક પેજ, એક પેજમાં 30 મતદાર હોય, એનું પણ એ સંકલન કરે ને એનો એ પ્રમુખથી માંડી બુથનો પ્રમુખ, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, રાજ્ય પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખ, આ પ્રકારનું માળખું છે. આ આખું માળખું સક્રિય રહે એમાં મારી ભૂમિકા, આ વિસ્તારના બધા જ હોદ્દેદારો કામગીરી કરે, બધા કાર્યકર્તાઓ કામગીરી કરે અને પાર્ટીના માર્ગદર્શન મુજબ કામગીરી કરે એ જોવાની છે. આભાર. આજરોજ રાજકોટ 71 વિધાનસભાના વાલી પ્રકાશભાઈ સોની, જે આવનારી ચૂંટણી વિધાનસભાની 71 માટેના બૂથના ગામે ગામના પ્રવાસ દરમિયાન આજરોજ અમારો ત્રીજા દિવસના અંતે આજે 28મી ગામ કોટડા સાંગાણી ત્યાંના આજે 8 બૂથની મુલાકાતના અંતે અમારો હેતુ એ છે કે પ્રદેશમાંથી અમારા વાલી તરીકે પ્રકાશભાઈ સોનીને નિમેલા હોય તો બૂથમાં નાનામાં નાના કાર્યકર્તા, બૂથ પ્રમુખ, બૂથ ઇન્ચાર્જ અને બૂથ વાલી, એ પછી કે એક ગામમાં 1000નું મતદાન હોય તો એક પાનાના એક બૂથ પ્રમુખ બને, એ રીતે દરેક ગામમાં બૂથ પ્રમુખ બનાવી અને નાનામાં નાની ઝીણામાં ઝીણી કામગીરી માટે આજ અમે મારા કોટડા સાંગણી તાલુકાની ટીમ, મારા બંને મહામંત્રી, અમારા પ્રભારી વિનુભાઈ, પ્રતિપાલભાઈ જાડેજા પક્ષ વિરોધ પક્ષના નેતા અને સમગ્ર ટીમ સાથે આજે કોટડાના અમે 28 ગામની મુલાકાત કરી અને મારા કુલ 42 ગામમાંથી 28 ગામ આજે મેં પૂરા કર્યા છે. એ બદલ અમે તાલુકાઓથી ખૂબ ખૂબ અમને આજે આનંદ છે અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું બધાને કે આવનારી ચૂંટણીમાં જે અમારું સંગઠન છે એ પૂરા જોશથી કામ કરશે. આ પરિણામ આવ્યા છે એટલે અમે બેસી નહીં રહી, વધારેમાં વધારે અમારી ગુજરાતની આવનારી 2017ની ચૂંટણીમાં 121થી અમે 151 સુધી કઈ રીતે લઈ જઈએ એ માટે અમે આજથી અમે કામગીરી અમારી શરૂ કરશું. જય ભારત, ભારત માતા કી જય.